ને મિત્રો મજામાં મિત્રો આપણે 10મા ધોરણની અંદર અગાઉ પૂછાયેલી પરીક્ષાના સમ્સ જોઈ રહ્યા છે એમાં મેથ્સના આસમની અંદર એક નાનકડી વાત છુપાયેલી છે જોઈએ કે જો ગુસ્સા અ એ બી એ અને બી સંખ્યા છે એનો ગુસ્સા કેટલો આવે છે 12 તો લસા અ એ અને બી એ અને બી સંખ્યા છે એનો લસા છે આ શક્ય નથી એટલે કે તમને ચાર વિકલ્પ આપ્યા છે એમાં આ શક્ય નથી મિત્રો યાદ રાખજો કે ગુસ્સા જે છે એ જે આવતો હોય બે સંખ્યાનો એના અવયવી અવયવી એટલે તમને ખબર છે ને એનો પાળો 12 × 12 × 12 = 24 બરાબર ને ગુસ્સાના અવયવીની વાત કરું છું અવયવી એટલે 12 × 12 × 12 = 24 × 12 = 36 પછી 48 × 4 = 48 પછી 12 × 5 = 60 પછી 12 × 6 = 72 12 × 7 = 84 12 × 8 = 96 આ જે બધા છે ને એમાંથી જ લસા હોય 100% વાત છે તો મિત્રો તમે તરત જ કહેશો કે સર જુઓ આ 24 હા 24 તો છે 48 છે હા છે 36 છે 36 છે 90 ના 90 નથી ધેટ મીન્સ કે 90 છે એ શક્ય નથી છે ને મિત્રો સેલું તો બસ આટલી એક ખબર નહોતી તો હવે ખબર પડી ગઈ તો હવે ગમે ત્યારે પૂછાય તો આવડી જશે ફરીથી જે ગુસ્સા આવતો હોય એના જ પાળામાં એમ કહી શકાય એટલે પાળા એટલે પછી 11 વડે ગુણાકાર 12 વડે આવી શકે છે પણ ટૂંકમાં 13 વડે 14 વડે એટલે અનંત સુધી હોય આના અવયવી તો એ બધા છે એ લસા શક્ય છે એ સિવાયના હોય એ શક્ય નથી ઇઝ ઇટ ઓકે જોઈએ નેક્સ્ટ અહીં તમને એવું પૂછવામાં આવ્યું છે કે એક બહુપદી છે પીએક્સ કેવી છે 7 − 5x3 − 3x² + 2x આ બહુપદી પોલિનોમિયલ્સ એની ઘાત છે એ તમારે શોધવાની છે મિત્રો સાવ સિમ્પલ તમને ખબર છે કે આની અંદર ચલ કોણ છે એક્સ તો જુઓ જો અહીંયા નથી અચળ પર છે એક્સ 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 છે એમાં સૌથી વધુ ઘાત કોની છે તો તમે તરત કહેશો કે અહીંયા આ જે પદ છે ને એમાં એક્સની ઘાત છે અને કેટલી છે તો કે 3 ઘાત છે બસ કામ પૂરું તો આખી બહુપદીની ઘાત કેટલી થશે 3 તો છે ને સહેલું મિત્રો તો આટલું સહેલું હોય છે અને એક માર્ક રોકડો હોય છે આ ગમે ત્યારે પૂછી શકાય છે તો યાદ રહી જશે જોઈએ નેક્સ્ટ મિત્રો અહીં ફરીથી આ રિપીટ થયો છે કે પીએક્સ એટલે કે જે બહુપદી છે એમાં x² − 4x + 3 એનો આલેખની વાત છે મિત્રો તમને યાદ આવી ગયું છે કે જ્યારે આ દ્વિઘાત બહુપદી છે તો એની અંદર હંમેશા જે આકાર છે એ આલેખનો કેવો આવતો હોય છે પરવ લઈ આવતો હોય છે મિત્રો બીજી એક વાત કે અહીંયા એક્સ છે એ ચલ છે અને એને દર્શાવ્યું નથી પણ આપણે સમજી લઈ કે એક્સ બિલોંગ્સ ટુ આર હશે એવું માની લઈ અધરવાઇઝ ઘણા બધા ફેરફારો થઈ શકે છે પણ એક માનીને ચાલીએ છીએ કે એક્સ બિલોંગ્સ ટુ આર છે તો આના આલેખના અનુસંધાને આ વાત થશે તો મિત્રો મજા આવી ધેટ્સ ગુડ મિત્રો તમે કેટલા બધા આસમ્સ કરી લીધા છે અને આવા આસમ્સ તમને રેલવેમાં પૂછાઈ શકે છે સ્ટાફ સિલેક્શનમાં પૂછાય છે કે ટેટ ટાટ કે કોન્સ્ટેબલ કે તલાટીમાં પણ પૂછી શકાય છે મિત્રો મિત્રો યાદ એ રાખવાનું છે કે ઘણા લોકો કોમેન્ટ્સમાં લખે છે કે સર રેલવેના કરાવો કે અન્ય ના કરાવો પણ મિત્રો સમ્સ છે મેથ્સ છે મેથ્સ છે રિઝનિંગ છે રિઝનિંગ છે કોઈ પણ સમ્સ એ ગમે ત્યાં પૂછી શકાય છે હા નો ડાઉટ કે આપણે અગાઉ પૂછાયેલા સમ્સ જોઈએ પણ એના આધારે એવું ન જ કહી શકાય કે એ પૂછાશે બરાબર તો મેથ્સ છે એ કોઈ પણ પૂછાઈ શકે છે એટલે તમારે શું કરવાનું છે તમારે સતત પ્રેક્ટિસ કરવાની છે તો તમને ખ્યાલ છે એમ પ્લેલિસ્ટની અંદર જેટલા વિડીયોઝ છે બધા જોઈ નાખો મિત્રો એટલે કોન્ફિડન્સ એ આવી જશે અને તમને ખ્યાલ આવી જશે કે વધીને શું પૂછાય છે તો મિત્રો અને હા જો તમે 10મામાં છો તો યસ 3 દિવસની રજા આવે છે અને જરૂરથી મેથ્સના આ બધા રિફર કરી લેજો અને તમારા મિત્રોને જાણ કરી દેજો ઓકે તો તમારા લાઇક તમારા કોમેન્ટ્સની રાહ સાથે વિશ યુ ઓલ ધ બેસ્ટ અને હા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં આવજો